અનલોક 1 માં સરકારે જાહેર કરેલી ગાઈડલાઈન મુજબ આજથી ધાર્મિક સ્થળો મોલ અને હોટલ રેસ્ટોરન્ટ્સને ખોલવાની મંજૂરી આપવામાં આવેલી છે. આ ગાઈડલાઈન મુજબ ધાર્મિક સ્થળો ફરીથી દર્શનાર્થે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. કાલાવડ તાલુકાના રણુજામાં આવેલ પ્રસિદ્ધ રામદેવજી પીરનું મંદિર દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અનલોક 1માં સરકારે જાહેર કરેલી ગાઈડલાઈન મુજબ આજથી ધાર્મિક સ્થળો મોલ અને હોટલ રેસ્ટોરન્ટને ખોલવાની મંજૂરી આપવામાં આવેલી છે. આ ગાઈડલાઈન મુજબ ધાર્મિક સ્થળો ફરીથી દર્શનાર્થે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. કાલાવડ તાલુકાના રણુજામાં આવેલ પ્રસિદ્ધ રામજી મંદિર દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવ્યું છે. સરકારના નિયમ અને ગાઈડલાઈન મુજબ રામદેવજી પીરનું ખુલ્લું મૂકવામાં મંદિર આવ્યું છે. દર્શનાર્થીઓના તાપમાનની ચકાસી માસ્ક પહેર્યા બાદ શ્રદ્ધાળુઓને મંદિરમાં પ્રવેશ આપવામાં આવશે. જોકે જ્યાં સુધી રાજ્ય સરકાર આદેશ નહીં આપે ત્યાં સુધી મંદિરમાં અન્નક્ષેત્ર અને રહેવાની સુવિધા બંધ રાખવામાં આવી છે. હર્ષલ ખાંડેડિયા, ZSTV, જામનગર.